વાત કરીએ મહેસાણાની, મહેસાણા જિલ્લાના વડનગર એસટી ડેપોમાં ગુજરાત સરકાર દ્વારા નવી 4 બસો આપવામાં આવી હતી. તેમાંથી 2 બસ વડનગરથી વડોદરા માટે અને બીજી 2 બસ વડનગરથી નવસારી માટે એમ 4 બસો નવી આપવામાં આવી છે. તો આ 4 બસોને મહેસાણા જિલ્લા સાંસદ શારદાબેન પટેલના હસ્તે બસોને પૂજન કરી ત્રિફળ વધેરી, ગોળ અને પેડા ખવડાવીને સાંસદ શારદાબેન પટેલના હસ્તે લીલી ઝંડી આપીને રવાના કરવામાં આવી હતી. આ પ્રસંગે વડનગર એસટી ડેપો મેનેજર કેડી મોદી, વડનગર ભાજપ શહેર પ્રમુખ રાજુભાઈ મોદી, નગરપાલિકા કોર્પોરેટર કાનાજી ઠાકોર તેમજ ભાજપ શહેર મંત્રી જીગર પટેલ, મહેશ પ્રજાપતિ અને ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવી બસો ફાળવવામાં આવતા લોકોની સગવડમાં વધારો થયો છે. લોકો હવે ઝડપથી એક સ્થળેથી બીજા સ્થળે પહોંચી શકશે. વડનગરવાસીઓમાં ખુશીની લહેરખી છવાઈ ગઈ છે. કેડી મોદી, ડેપો મેનેજર વડનગર, આજરોજ 4 નવીન બસોનું જાહેર જનતા માટે માનનીય શ્રી સંસદ સભ્ય શારદાબેન પટેલના હાથે લોકાર્પણ કરેલ, જેમાં 2 વાહન વડનગરથી વડોદરા ખાતે, 2 વાહન વડનગરથી નવસારી ખાતે, તેમજ આવનારા સમયમાં હજુ પણ નવા વાહનો આવવાના છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી, પાવાગઢ, નાથદ્વારમાં પણ ટોટલ ટૂંકમાં આવનારા સમયમાં દરેક ડેપો ખાતે જૂના વ્હીકલ સ્ક્રેપ થવાના છે અને તેની જગ્યાએ નવીન વાહનો ફાળવવાના છે, જેથી કરીને પબ્લિકને સારી સુવિધા મળી શકે. જે બસમાં 52 સીટો છે, ફર્સ્ટ એડની વ્યવસ્થા છે, સીસીટીવી કેમેરાની વ્યવસ્થા છે, દરેક જગ્યાએ માલસામાન મૂકવાની ટેકી પણ આપેલ છે. આમ સારી અને સુખાકારી સુવિધા માટે જાહેર જનતાના હિતમાં આજરોજ વડનગર ડેપો ખાતેથી 4 નવીન ગાડીઓનું માનનીય સંસદ સભ્ય શારદાબેન પટેલ દ્વારા લોકાર્પણનો કાર્યક્રમ રાખેલ.